Tang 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 टन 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 सुनो घंटी बजता रे सुनो घंटी बजे स्कूल की चलो स्कूल तुमको નમસ્કાર મિત્રો, મહાદેવ હર. હું યોગીરાજ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપની અપેક્ષા મુજબ વિડીયો મેં લાવીએ છીએ તેમજ એજ્યુકેશન રિલેટેડ, ટેકનોલોજી રિલેટેડ તેમજ જોબ રિલેટેડ વિડીયોઝ છે અમારી ચેનલ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. મિત્રો, હાલના જે બ્રેકિંગ ન્યૂઝ છે કે ધોરણ 10 માસ પ્રમોશન આપવાની વાત છે. તો જોઈ મિત્રો ડિટેલ્સમાં આપણે રાજ્યના ધોરણ 10 એસએસસીના વિદ્યાર્થીઓના વિશાળ હિતમાં મુખ્યમંત્રીશ્રીનો મહત્વપૂર્ણ નિર્ણય છે. કોરોના સંક્રમણની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લેતા ધોરણ 10 એસએસસીમાં નિયમિત એટલે કે રેગ્યુલર જે વિદ્યાર્થીઓને આ વર્ષ પૂરતું માસ પ્રમોશન અપાશે. તો મિત્રો, જે રેગ્યુલર વિદ્યાર્થી છે તો તેઓને માસ પ્રમોશન આપવાનો નિર્ણય છે ગુજરાત સરકાર તરફથી કરવામાં આવેલો છે, જે મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને મળેલી કોર કમિટીમાં નિર્ણય લેવામાં આવેલો છે. જોઈએ મિત્રો ડિટેલ્સમાં આપણે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના અધ્યક્ષસ્થાને મળેલી કોર કમિટીની બેઠકમાં રાજ્યના વિદ્યાર્થીઓના વિશાળ હિતમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ વિશ્વવ્યાપી મહામારી કોરોના જે પ્રવર્તમાન સંક્રમણમાં રાજ્યના વિદ્યાર્થીઓને સુરક્ષિત રાખવાના સ્વાસ્થ્ય રક્ષાભાવ સાથે કોરોનાની આ સ્થિતિમાં રાજ્યના ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 એસએસસીના નિયમિત એટલે કે રેગ્યુલર વિદ્યાર્થીઓને આ વર્ષ પૂરતું માસ પ્રમોશન આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના આ વર્ગના રસીકરણની કામગીરી પણ હાલ હાથ ધરવામાં આવી ન હોય વિદ્યાર્થીઓના વિશાળ આરોગ્ય હિતમાં રાજ્ય સરકારે પરીક્ષા રદ કરવાનો નિર્ણય કર્યો છે. શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કોર કમિટીની બેઠકમાં લીધેલા આ નિર્ણયની વિગતો આપતા કહ્યું કે રાજ્યની 1276 સરકારી, 5325 ગ્રાન્ટ ઇન એઇડ, 4331 સેલ્ફ ફાઇનાન્સ અને અન્ય 45 શાળાઓ મળી કુલ 10,977 શાળાઓમાં ધોરણ 10ના નિયમિત વિદ્યાર્થીઓને આ માસ પ્રમોશન આપવામાં આવશે. રાજ્ય સરકારે ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ જે તારીખ 10મી મેથી 25 મે સુધી યોજવાની હતી તે પ્રવર્તમાન કોરોના સંક્રમણની પરિસ્થિતિમાં મોકૂફ રાખવાનો નિર્ણય ગત તારીખ 15મી એપ્રિલે કરેલો છે. રાજ્ય સરકારે પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય 15મી એપ્રિલે કર્યો ત્યારે એવું જાહેર કરેલું કે તારીખ 15મી મે કોરોના સંક્રમણ સ્થિતિનું આકલન કરીને પુનઃ સમીક્ષા બાદ પરીક્ષાની નવી તારીખો વિદ્યાર્થીઓને તૈયારી માટે ઓછામાં ઓછા 15 દિવસનો સમય આપીને જાહેર કરવામાં આવશે. એટલું જ નહીં, ધોરણ 1થી 9 અને ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ વર્ષે કોરોનાની સ્થિતિને અનુલક્ષીને માસ પ્રમોશન આપવાની જાહેરાત પણ અગાઉ રાજ્ય સરકારે કરેલી છે તેમ તેમણે ઉમેર્યું હતું. શિક્ષણ મંત્રીશ્રીએ ઉમેર્યું કે રાજ્યમાં છેલ્લા 2 અઠવાડિયાથી કોરોના કેસોમાં ઉત્તરોત્તર ઘટાડો અને હોસ્પિટલોમાંથી કોરોના મુક્ત સાજા થઈ ઘરે પરત ફરવાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. આમ છતાં દેશવ્યાપી સંક્રમણની સ્થિતિને ધ્યાનમાં લેતા રાજ્યના વિદ્યાર્થીઓના ભાવિને કોરોનાથી સુરક્ષિત રાખવા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં રાજ્ય સરકાર કૃતસંકલ્પ છે. હવે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કોર કમિટીની બેઠકમાં રાજ્યમાં કોરોના સંક્રમણની સ્થિતિને સર્વગ્રાહી સમીક્ષા અને વિચાર વિમર્શ બાદ ધોરણ 10 એસએસસીના નિયમિત રેગ્યુલર વિદ્યાર્થીઓને આ વર્ષ પૂરતું માસ પ્રમોશન આપવાનો નિર્ણય કર્યો છે તેમ શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું. રાજ્ય સરકારના આ વિદ્યાર્થી હિતલક્ષી નિર્ણયના પરિણામે ધોરણ 10 એસએસસીના રેગ્યુલર વિદ્યાર્થીઓને માસ પ્રમોશનનો લાભ મળવાપાત્ર થશે. શિક્ષણ મંત્રીશ્રીએ જણાવ્યું છે કે કોર કમિટીમાં મુખ્યમંત્રીશ્રીએ એવો પણ નિર્ણય કર્યો છે કે ધોરણ 10 એસએસસીની પરીક્ષામાં બેસનારા રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા કોરોનાના કેસોમાં ઘટાડો થયા બાદ જરૂરી સમીક્ષા કરીને યોજવામાં આવશે. તો મિત્રો, જે રિપીટર વિદ્યાર્થી છે તેઓની પરીક્ષા લેવામાં આવશે. આ નિર્દેશ કરવો જરૂરી છે કે આવા રિપીટર વિદ્યાર્થીઓને અગાઉના વર્ષોમાં રેગ્યુલર નિયમિત વિદ્યાર્થી તરીકે ધોરણ 10માં પરીક્ષાની તક આપવામાં આવેલી છે, પરંતુ તેઓ પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી શક્યા ન હતા. કોર કમિટીની આ બેઠકમાં શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ઉર્જા મંત્રી શ્રી સૌરભભાઈ પટેલ, ગૃહ રાજ્ય મંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, મુખ્ય સચિવ શ્રી અનિલ મુકીમ, મુખ્યમંત્રીશ્રીના મુખ્ય અગ્ર સચિવ શ્રી કે કૈલાસનાથન, અધિક મુખ્ય સચિવશ્રીઓ સર્વશ્રી પંકજકુમાર, ડૉક્ટર રાજીવકુમાર ગુપ્તા, શ્રી એસ.કે. દાસ તેમજ આરોગ્ય અગ્ર સચિવ શ્રીમતી ડૉક્ટર જયંતિ રવિ અને વરિષ્ઠ સચિવો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને જે ધોરણ 10 એસએસસી રેગ્યુલર વિદ્યાર્થીઓ છે તેઓને માસ પ્રમોશન આપવામાં આવશે તેમ ગુજરાતની જે કોર કમિટી, સરકારી જે અગ્ર સચિવો છે, મુખ્યમંત્રી છે, શિક્ષણ મંત્રી છે, તેઓની કોર કમિટીમાં આ નિર્ણય છે લેવામાં આવેલો છે.
સારું મિત્રો, આવા જ એજ્યુકેશન રિલેટેડ, જોબ રિલેટેડ તેમજ ટેકનોલોજી રિલેટેડ વિડીયોઝ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોઝ તમે પહોંચાડજો એવી અપેક્ષા સાથે આટલું રાખીએ. આપનું તેમજ આપના પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.